जय श्री राम मित्रों, निशायत चैप्टर आज आगर वधीशु छठो पीरियड आवशे आपणो लेक्चर नंबर 6 17/4/2020। चलो उदाहरण 11 साबित करो के त्रिया निशायक मां a 2a 3a a+b 3a+2b 6a+3b a+b+c 4a+3b +2c 10a+6b +3c = aq। चलो शुरुआत आपणे LHS थी करीशु, आनो जवाब मारे एक क्यूब लावानो छे। शुरुआत LHS थी करीशु, LHS बराबर जे पद आप्युं छे लखीशु। हवे ध्यान राखजो, मारे जवाब मां एक क्यूब लावानो छे। हवे आ ए नो संबंध अहींया जो ए छे, अहींया 2a छे अने अहींया 3a छे। जो आ बन्ने जग्याए 0 बनावो, आ बन्ने जग्याए 0 बनावो तो निशायक नो सादरूप शुं थई जशे, सरळ थशे। आपणे शुं करीशुं, पहेली हारना दरेक घटक ने -2 वडे ગુણીશું અને બીજી હાર માં મેળશું, એટલે અહીંયા 0 બનશે। પહેલી હારના દરેક ઘટક ને -3 વડે ગુણો અને ત્રીજી હાર માં ઉમેરો, તો પહેલી હારના દરેક ઘટક ને -2 વડે ગુણો, એ અનુરૂપ ઘટકો બીજી હાર માં ઉમેરો, અને પહેલી હારના દરેક ઘટક ને -3 વડે ગુણો અને એ અનુરૂપ ઘટકો ત્રીજી હાર માં ઉમેરો। તો અહીંયા पहली हार एवी ने एवी रहेशे, a+b a+b+c। चलो अहीं शुं आवशे, जो -2a+2a एटले अहीं आवशे 0, अहीं -2a अने 3a एटले a, अहीं आवशे 2a+b+0। पछी पहली हार ने -3 वडे गुणो एटले अहीं आवशे 0, अहीं 3a+0 અહીંયા આવશે 7a+3b+0। તો જો અહીંયા બંને 0 આવી ગયા, પણ આ બે 0 હોય અને હું આનું RI2CI કરું, અહીંયાથી હું RI2CI કરું, RI2CI એટલે જે હાર છે શું બનશે, સ્તંભ। તો અહીંયા આવશે પહેલી હાર પહેલો સ્તંભ એટલે a a+b a+b+c, બીજી હાર બીજો સ્તંભ 0a 2a+b, ત્રીજી આર ત્રીજો સ્તંભ 0 3a 7a+3b। હવે અહીંયા આગળ આ બંને 0 થયા, જો એટલે નિશાયક નું સાદરૂપ શું થાય, સરળ થાય। આપણે એવું વિચારીએ કે આ ક્રિયાઓ કેમ કરવાની, તો આ ક્રિયાઓ કરવાથી નિશાયક નું સાદરૂપ શું બનશે, સરળ બનશે। એટલે અહીંયા આગળ આ બંને 0 છે એટલે હું સાદરૂપ અહીંયાથી આપું, તો અહીંયા આવશે બરાબર a કૌંસમાં આ બેનો ગુણાકાર 7a² + 3ab, આ બે નો ગુણાકાર -3 × 6 એટલે 6a² - 3ab બરાબર, આ 3ab જશે એટલે 7a² - 6a² એટલે એ કૌંસમાં 3a² બરાબર 3a³ બરાબર RHS, LHS બરાબર RHS, સોરી અહીંયા a² આવશે એટલે a² a³ બરાબર RHS, LHS બરાબર RHS। ચલો ફરી એકવાર જુઓ, સાબિત કરો કે ત્રિહા નિશાયકમાં a a+b a+b+c 2a 3a+2b 4a+3b+2c 3a 6a+3b 10a+6b +3c જવાબ શું લાવવાનો, aq। શરૂઆત હું LHS થી કરીશ। હવે આ નિશાયકમાં આપણે એવી ક્રિયાઓ કરીએ કે જેથી એનું સાદરૂપ શું બને, સરળ। તો અહીંયા a છે, અહીંયા 2a છે અને અહીંયા 3a છે, એટલે આ પહેલી હારના દરેક ઘટકને -2 વડે ગુણો અને બીજી હારમાં ઉમેરો, તો અહીંયા બનશે 0, અને પહેલી હારના દરેક ઘટકને -3 વડે ગુણો અને આમાં ઉમેરો એટલે અહીંયા બનશે 0। હવે આ બે 0 હું આ રીતે લાવી દઉં એટલે RI2CI કરું, પહેલી હાર પહેલો સ્તંભ, બીજી હાર બીજો સ્તંભ,
ત્રીજી આર ત્રીજો સ્તંભ. હવે આ ત્રિયાની સાઈડનું સારૂપ આપો એટલે આ બંને જીરો છે એટલે સારૂપ અહીંયાથી આપીશું એટલે જવાબ આવશે એક ક્યુબ. સ્વાધ્યાય 4.2 નો 10માનો પહેલો ભાગ. સાબિત કરો કે ત્રિયાની સહાયકમાં એક્સ પ્લસ ફોર ટુ એક્સ ટુ એક્સ ટુ એક્સ એક્સ પ્લસ ફોર ટુ એક્સ ટુ એક્સ ટુ એક્સ એક્સ પ્લસ ફોર બરાબર બરાબર ફાઈવ એક્સ પ્લસ ફોર 5x plus 4, 4 minus x નો વર્ગ. શરૂઆત આપણે LHS થી કરીશું. LHS જે પદ આપ્યું છે લખીશું. ત્રિયાની સહાયકમાં x plus 4, 2x, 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 x plus 4, 2x, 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 x plus 4. હવે ધ્યાન રાખો, મારે જવાબમાં શું લાવવાનો? 5x plus 4. જવાબમાં 5x પ્લસ 4 લાવો હોય તો અહીંયા હળ કે સ્તંભની કઈ ક્રિયા કરું કે જેથી 5x પ્લસ 4 અવયવ બને? તો અહીંયા જુઓ, અહીંયા 2x છે, અહીંયા 2x છે, તો આ 2x પ્લસ 2x 4x અને આ 1x 5x પ્લસ 4 આવી ગયો. એટલે મારે શું કરવું પડે? બીજી હાર ને 1 વડે ગુણવાના અને પહેલી હારમાં ઉમેરવાના, અને ત્રીજી હાર ને 1 વડે ગુણીને પહેલી હારમાં ઉમેરવાના. તો પહેલી હારનો દરેક ઘટક આ રીતનો આવશે, બરાબર 5x પ્લસ 4, 5x પ્લસ 4, 5x પ્લસ 4. બીજી હાર એવી ને એવી રહેશે 2x, x પ્લસ 4, 2x, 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 x પ્લસ 4. હવે હું પહેલી હારમાંથી કોમન શું કાઢું? 5x પ્લસ 4. તો અહીંયા આગળ હું 5x પ્લસ 4 કોમન કાઢું તો 1, 2x, 2x, 1, x plus 4, 2x, 1, 2x, x plus 4. અહીંયા મેં શું કરી? જુઓ, પહેલી હારમાંથી કોમન શું લીધા? 5x plus 4. હવે આ નિસ્સહાયકનું સારરૂપ સરળ બનાવવું હોય તો હું અહીંયા 0 બનાવું અને અહીંયા 0 બનાવું. અહીંયા 0 બનાવવા માટે મારે શું કરવું પડે? તો પહેલા સ્તંભના દરેક ઘટકને માઇનસ 1 વડે ગુણવા પડે અને બીજા સ્તંભમાં ઉમેરવા પડે. તો પહેલા સ્તંભના દરેક ઘટકને માઇનસ 1 વડે ગુણો અને બીજા સ્તંભમાં ઉમેરો તો 5x પ્લસ 4, 1, 2x, 2x અને માઇનસ 1 વડે ગુણો અને આમાં ઉમેરો તો અહીંયા આવશે 0. ચલો આને માઇનસ 1 વડે ગુણો અને આમાં ઉમેરો એટલે માઇનસ 2x, માઇનસ 2x પ્લસ x એટલે અહીંયા આવશે 4 માઇનસ x, અહીંયા આવશે 0. એ રીતે કોલમ 1 ને માઇનસ 1 વડે ગુણીને 3 માં ઉમેરો એટલે અહીંયા આવશે 0, 0 અને માઇનસ વડે ગુણો એટલે અહીંયા આવશે 4 માઇનસ x બરાબર 5x પ્લસ 4. ચાલો આનું સારરૂપ આપો 1 થી, તો અગ્રવિકર્ણ માઇનસ પ્રતિવિકર્ણ. જો અહીંયા બે 0 આવી ગયા, આ બે 0 આવે એટલે સારરૂપ શું બને? સરળ બને એટલે અહીંયા આવશે કૌંસમાં 1 4 માઇનસ x નો વર્ગ માઇનસ 0. જવાબ આવશે 5x પ્લસ 4 કૌંસમાં 4 માઇનસ x નો વર્ગ બરાબર RHS. LHS બરાબર RHS. ચલો ફરી એક વાર જુઓ. સાબિત કરો કે x પ્લસ 4 2x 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 x પ્લસ 4 2x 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 x પ્લસ 4 બરાબર 5x પ્લસ 4 4 માઇનસ x નો વર્ગ. હવે મારે અહીંયા જવાબમાં શું લાવવાનું? 5x પ્લસ 4 અને 4 માઇનસ x. તો આ બે માંથી કયો અવયવ શક્ય બનશે? 5x પ્લસ 4. તો આપણે શું કરીશું? જુઓ, બીજી હાર અને ત્રીજી હાર, તો આ બીજી હાર અને ત્રીજી હારના દરેક ઘટકને 1 વડે ગુણો અને એ અનુરૂપ ઘટકો પહેલી હારમાં ઉમેરો તો પહેલી હારનો દરેક ઘટક શું બનશે? 5x પ્લસ 4, 5x પ્લસ 4, 5x પ્લસ 4. હવે 5x પ્લસ 4 પહેલી હારમાંથી સામાન્ય લો. જે ઘટક સામાન્ય લઈએ એ એકના છેદમાં લખીશું
तो अंदर वन वन वन। हवे आनी साइड नो सादुं सरळ बनावू छे तो आपणे अहींया बंने जग्याए जीरो बनाई दईए, जेटला जीरो बने एटलू निसायक नो सादुं शुं बनशे सरळ। तो अहींया जीरो बनावा माटे शुं करवू पड़े, पहला स्तंभना दरेक घटकने माइनस वन वडे गुणो अने बीजा स्तंभमां उमेरो, पहला स्तंभना दरेक घटकने माइनस वन वडे गुणो अने त्रीजा स्तंभमां उमेरो, तो आ बे जीरो थई जशे, आ बे जीरो थई जशे अने पछी त्रीजा निसायक नो सादुरूप आपशो એટલે અહીંયા વન કૌંસમાં અગ્ર વિકર્ણ માઇનસ પ્રતિવિકર્ણ એટલે ફોર માઇનસ એક્સ નો વર્ગ, એટલે જવાબ આવશે ફાઈવ એક્સ પ્લસ ફોર ફોર માઇનસ એક્સ નો વર્ગ બરાબર આર એચ એસ, એલ એચ એસ બરાબર આર એચ એસ। તો પછી સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે નો દસમા નો બીજો ભાગ, સાબિત કરો કે ત્રીજા નિસાયકમાં વાય પ્લસ કે વાય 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 પ્લસ કે વાય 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 પ્લસ કે બરાબર કે સ્ક્વેર કૌંસમાં થ્રી વાય પ્લસ કે સાબિત કરો। શરૂઆત એલએચએસ થી કરીશું, એલએચએસ જે આપી છે લખીશું, એલએચએસ બરાબર ત્રીજા નિસાયકમાં વાય માઇનસ કે વાય વાય પ્લસ કે વાય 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 પ્લસ કે વાય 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 પ્લસ કે। હવે જો મારે અહીંયા જવાબમાં થ્રી વાય પ્લસ કે લાવો છે, તો થ્રી વાય પ્લસ કે નિસાયકમાં કોઈ પણ હર કે સ્તંભમાં કેવી રીતે આવે, તો અહીંયા હું બીજી હાર જે છે બીજી હાર ને વન વડે ગુણો અને પહેલી હારમાં ઉમેરું, અને ત્રીજી હાર ને વન વડે ગુણો અને પહેલી હારમાં ઉમેરું, તો પહેલી હારનો દરેક ઘટક જો વાય પ્લસ વાય પ્લસ વાય થ્રી વાય પ્લસ કે આવશે, તો અહીંયા આવશે થ્રી વાય પ્લસ કે પછી વાય વત્તા વાય વત્તા કે વત્તા વાય, તો અહીંયા આવશે થ્રી વાય પ્લસ કે, અહીંયા આવશે થ્રી વાય પ્લસ કે, બીજી આર એવી ને એવી વાય વાય પ્લસ કે વાય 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 પ્લસ કે। હવે હું પહેલી આરમાંથી સામાન્ય શું લઈશ, થ્રી વાય પ્લસ કે, તો અહીંયા આગળ થ્રી વાય પ્લસ કે કોમન લઈએ તો અંદર આવશે વન વાય વાય વન વાય પ્લસ કે વાય વન વાય વાય પ્લસ કે, એટલે પહેલી હારમાંથી મેં સામાન્ય લીધા, પહેલી હારમાંથી સામાન્ય લીધા થ્રી વાય પ્લસ કે। હવે આગળના દાખલામાં શીખ્યા આપણે, જો હું અહીંયા બંને જગ્યાએ જીરો બનાવી દઉં તો સાદરૂપ શું બનશે સરળ, તો અહીંયા બંને જગ્યાએ જીરો બનાવવા હોય તો કોલમ વન ને માઇનસ વન વડે ગુણો અને કોલમ ટુ માં ઉમેરો, અને કોલમ વન ને માઇનસ વન વડે ગુણો અને કોલમ થ્રી માં ઉમેરો, તો અહીંયા આવશે થ્રી વાય પ્લસ કે ત્રીજા નિસાયકમાં વન વાય વાય અને માઇનસ વન વડે ગુણો નામ ઉમેરો, એટલે અહીંયા આવશે જીરો, અહીંયા આવશે જીરો, અહીંયા આવશે કે જીરો જીરો અહીંયા આવશે કે। ચલો આનું સાદરૂપ આપો, ત્રીજા નિસાયક નું સાદરૂપ આપો, તો અહીંયા આવશે થ્રી વાય પ્લસ કે, ચલો વન થી સાદરૂપ આપો, આ બંને જીરો થઈ ગયા એટલે સાદરૂપ સરળ બનશે, એટલે કે સ્ક્વેર માઇનસ જીરો, એટલે જવાબ આવશે બરાબર થ્રી વાય પ્લસ કે ઇન્ટુ કે સ્ક્વેર બરાબર આર એચ એસ, એલ એચ એસ બરાબર આર એચ એસ। ચલો ફરી એક વાર જો શું આપ્યું છે, સાબિત કરો કે ત્રીજા નિસાયકમાં વાય પ્લસ કે વાય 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 પ્લસ કે વાય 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 પ્લસ કે બરાબર કે સ્ક્વેર કૌંસમાં થ્રી વાય પ્લસ કે। હવે મારે જવાબમાં શું લાવવાનો, થ્રી વાય પ્લસ કે, તો અહીંયા હું શું કરીશ બીજી આર અને ત્રીજી આર ના દરેક ઘટકને વન વડે ગુણીશ અને એ અનુરૂપ ઘટકો પહેલી હારમાં ઉમેરીશ, તો પહેલી આરનો દરેક ઘટક શું બનશે થ્રી વાય પ્લસ કે થ્રી વાય પ્લસ કે થ્રી વાય પ્લસ કે। હવે હું પહેલી આરમાંથી સામાન્ય શું લઈશ, થ્રી વાય પ્લસ કે, તો થ્રી વાય પ્લસ કે સામાન્ય લો, અહીંયા વન વન વન
હવે આની સેગ નું સારું સરળ બનાવવું હોય તો આ બંને હું જીરો બનાવીશ. તો આ બંને ઘટક જીરો બનાવવા શું કરવું પડે? પહેલા સ્તંભના દરેક ઘટકને માઇનસ વન વડે ગુણો અને એ અનુરૂપ ઘટકો બીજા સ્તંભ અને ત્રીજા સ્તંભમાં ઉમેરો. તો આ બંને જીરો બનશે. આનું સારરૂપ આપશો એટલે જવાબ આવશે કે સ્ક્વેર એટલે થ્રી વાય પ્લસ કે ઇન્ટુ કે સ્ક્વેર બરાબર આર એચ એસ. એલ એચ એસ બરાબર આર એચ એસ. ચલો સ્વાધ્યાય ચાર નો એક્સ્ટ્રા એક્ઝામ્પલ લઈએ. આપણે એક્સ્ટ્રા કરી લઈએ આનો આ દાખલો. શૂન્યેતર કેપિટલ કે માટે સમીકરણ વાય પ્લસ કે વાય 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 પ્લસ કે વાય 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 પ્લસ કે બરાબર જીરો ઉકેલો. આનો આ દાખલો છે એટલે આને આપણે ઉકેલ શોધવાનો છે. આના બરાબર જીરો નથી લાવવાનો, ધ્યાન રાખજો. અહીં અમારે શું કરવાનો? આનો ઉકેલ ગણ શોધવાનો છે. આપણે દ્વિઘાત સમીકરણ હોય, ધારો કે આવું લખું એક્સ વર્ગ પ્લસ ફાઈવ એક્સ પ્લસ સિક્સ બરાબર જીરો, આનો ઉકેલ ગણ શોધો. તો તમે આના બે અવયવ પાડો, એક્સ પ્લસ થ્રી એક્સ પ્લસ ટુ બરાબર જીરો, એટલે એક્સ બરાબર માઇનસ થ્રી એક્સ બરાબર માઇનસ ટુ. તો આમાં આપણે એક્સ શોધ્યો. તો આમાં આપણે શૂન્યેતર કે માટે સમીકરણ ઉકેલો એટલે આપણે અહીંયા વાય શોધવાનો છે. ચલ કયો છે? વાય. એટલે આનો આ બે થોડા દાખલો આવશે. જો દાખલો કેવી રીતે ગણીશું? શરૂઆત આપણે અહીંયા આ રીતે કરીએ. ત્રીહા નિસ્સાયકમાં વાય પ્લસ કે વાય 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 પ્લસ કે વાય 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 પ્લસ કે બરાબર જીરો. આના બરાબર જીરો લખીશું. હવે બધા બરાબર જીરો લખતો જો એટલે આના બરાબર માટે આના બરાબર જીરો. આનો આ દાખલો આવશે બેઠો બરાબર જીરો માટે બરાબર જીરો. હવે ધ્યાન રાખજો, હવે મારે શું શોધવાનો છે? વાય શોધવાનો. તો આને અંદર ગુણી કાઢો. માટે થ્રી વાય કે સ્ક્વેર પ્લસ કે ક્યુબ બરાબર જીરો. માટે થ્રી વાય કે સ્ક્વેર બરાબર માઇનસ કે ક્યુબ. માટે થ્રી વાય બરાબર માઇનસ કે ક્યુબ અપોન કે સ્ક્વેર. માટે વાય થ્રી વાય બરાબર માઇનસ કે. માટે વાય બરાબર માઇનસ કે અપોન થ્રી. જવાબ શું આવશે? વાય બરાબર માઇનસ કે અપોન થ્રી. ચલો સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે નો અગિયારમાં નો પહેલો ભાગ. ચાર પોઈન્ટ બે નો અગિયારમાં નો દાખલા નંબર એક. સાબિત કરો કે ત્રીજા નિસ્સાયકમાં એ માઇનસ બી માઇનસ સી ટુ બી ટુ સી, બીજા સ્તંભમાં ટુ એ બી માઇનસ સી માઇનસ એ ટુ સી, ત્રીજા સ્તંભમાં ટુ એ ટુ બી સી માઇનસ એ માઇનસ બી બરાબર એ પ્લસ બી પ્લસ સી નો ઘન. શરૂઆત હું એલએચએસ થી કરીશ. એલએચએસ બરાબર જવાબમાં શું લાવવાનું જોવા જોઈએ? એ પ્લસ બી પ્લસ સી. તો હું હાર કે સ્તંભમાં એવી કઈ ક્રિયા કરું કે કોઈ પણ હાર કે કોઈ પણ સ્તંભનો ઘટક એ પ્લસ બી પ્લસ સી આવે? તો અહીંયા જુઓ, અહીંયા આગળ એ પ્લસ બી પ્લસ સી લાવવાના છે. જો શરૂઆત એલએચએસ થી કરીએ. એલએચએસ બરાબર જે પદ આપ્યું છે લખીશું. હવે મારે જવાબમાં શું લાવવાનું? એ પ્લસ બી પ્લસ સી. તો અહીંયા ટુ બી છે, જો
અને અહીંયા ટુ સી છે એટલે આમ ક્રિયા હળમાં કરીશું. તો અહીંયા આગળ હું બીજી આર ને વન વડે ગુણું અને પહેલી હળમાં ઉમેરું અને ત્રીજી આર ને વન વડે ગુણું અને પહેલી હળમાં ઉમેરું. તો પહેલી આ નો દરેક ઘટક એ પ્લસ બી પ્લસ સી બનશે. જો બીજી આ ના દરેક ઘટક ને વન વડે ગુણો, ત્રીજી આ ના દરેક ઘટક ને વન વડે ગુણો અને એ અનુરૂપ ઘટકો પહેલી હારમાં ઉમેરો. તો પહેલી આનો દરેક ઘટક આ એ માઇનસ બી પ્લસ ટુ બી માઇનસ સી પ્લસ ટુ સી એટલે અહીંયા આવશે એ પ્લસ બી પ્લસ સી, અહીંયા આવશે એ પ્લસ બી પ્લસ સી, અહીંયા આવશે એ પ્લસ બી પ્લસ સી. બીજી આર એવી ને એવી ટુ બી ટુ સી, બી માઇનસ સી માઇનસ એ ટુ સી, ટુ બી સી માઇનસ એ માઇનસ બી. હવે હું પહેલી હારમાંથી સામાન્ય શું લઉં છું એ પ્લસ બી પ્લસ સી. તો પહેલી હારમાંથી એ પ્લસ બી પ્લસ સી સામાન્ય લો તો વન ટુ બી ટુ સી, વન બી માઇનસ સી માઇનસ એ ટુ સી, વન ટુ બી સી માઇનસ એ માઇનસ બી. અહીંયા હું લખીશ પહેલી હારમાંથી સામાન્ય શું લીધા એ પ્લસ બી પ્લસ સી. હવે હું અહીંયા ને અહીંયા જીરો બનાવી દઉં. જો આ બે જગ્યાઓ જીરો બનાવી દો તો સારું શું બને સરળ. અહીંયા હું લખીશ કોલમ વન ને માઇનસ વન વડે ગુણો અને કોલમ ટુ માં ઉમેરો તો એ પ્લસ બી પ્લસ સી, ત્રિયાની સેટમાં વન ટુ બી ટુ સી અને માઇનસ વન વડે ગુણો અને આમાં ઉમેરો એટલે અહીંયા જીરો આ માઇનસ ટુ બી અને આમાં ઉમેરો એટલે માઇનસ બી માઇનસ સી માઇનસ એ, અહીંયા આવશે જીરો. હવે અહીંયા જીરો બનાવો એટલે પહેલા સ્તંભને જ પકડવાનું, પહેલા સ્તંભને માઇનસ વન વડે ગુણો અને ત્રીજા સ્તંભમાં ઉમેરો તો અહીંયા આવશે જીરો, અહીંયા આવશે જીરો, અહીંયા આવશે માઇનસ સી માઇનસ એ માઇનસ બી. હવે અનુસારરૂપ આપો તો એ પ્લસ બી પ્લસ સી કૌંસમાં વન આ બે નો ગુણાકાર એટલે માઇનસ એ માઇનસ બી માઇનસ સી નો વર્ગ માઇનસ જીરો. તો એ પ્લસ બી પ્લસ સી, હવે આ માઇનસ નો વર્ગ એટલે પ્લસ નો વર્ગ જ કહેવાય એટલે એ પ્લસ બી પ્લસ સી નો વર્ગ, અહીંયા કારણ લખીશું એક્સ પ્લસ વાય નો વર્ગ બરાબર માઇનસ એક્સ માઇનસ વાય નો વર્ગ. આધાર સરખા, ઘાતાંક નો સરવાળો અને આધાર અને ઘાત કેટલી છે એ, આધાર સરખા ઘાતાંક નો સરવાળો એ પ્લસ બી પ્લસ સી નો ઘન બરાબર આર એચ એસ, એલ એચ એસ બરાબર આર એચ એસ. ચલો ફરી એક વાર જો સાબિત કરો કે ત્રિહા નિસ્સાયકમાં એ માઇનસ બી માઇનસ સી ટુ એ ટુ એ, ટુ બી બી માઇનસ સી માઇનસ એ ટુ બી, ટુ સી ટુ સી સી માઇનસ એ માઇનસ બી. જવાબ શું લાવવાનો એ પ્લસ બી પ્લસ સી. શરૂઆત એલએચએસ થી કરીશું, એલએચએસ જે આપી છે લખીએ. હવે મારે જવાબમાં એ પ્લસ બી પ્લસ સી લાવવાનો છે તો હર કે સ્તંભમાં એવી કઈ ક્રિયા કરું કે કોઈ પણ હર કે કોઈ પણ સ્તંભનો ઘટક એ પ્લસ બી પ્લસ સી બને. તો અહીંયા શું કરીશ આ બીજી આર ને વન વડે ગુણો અને ત્રીજી આર ને વન વડે ગુણો અને એ અનુરૂપ ઘટકો પહેલી હારમાં ઉમેરો તો પહેલી હારનો દરેક ઘટક એ પ્લસ બી પ્લસ સી બનશે. હવે એ પ્લસ બી પ્લસ સી કોમન લઈ લો એટલે અહીંયા આવશે વન વન વન. હવે અહીંયા વન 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 આવે, જો અહીંયા બે જગ્યાએ જીરો બનાવી દઉં તો સારું શું બનશે સરળ એટલે પહેલા સ્તંભના દરેક ઘટકને માઇનસ વન વડે ગુણો અને બીજા સ્તંભમાં ઉમેરો, પહેલા સ્તંભના દરેક ઘટકને માઇનસ વન વડે ગુણો ત્રીજા સ્તંભમાં ઉમેરો તો અહીંયા બંને જીરો બનશે. હવે આ વન થી સાદરૂપ આપો તો અગ્રવિકર્ણ માઇનસ પ્રતિવિકર્ણ એટલે માઇનસ એ માઇનસ બી માઇનસ સી નો વર્ગ. હવે માઇનસ નો વર્ગ એ પ્લસ નો જ વર્ગ થશે, આધાર સરખા ઘાતાંક નો સરવાળો ઘાત ત્રણ થશે બરાબર આર એચ એસ, એલ એચ એસ બરાબર આર એચ એસ. પછી આવશે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે નો અગિયારમાં નો બીજો ભાગ. ચાર પોઈન્ટ બે નો અગિયારમાં નો દાખલા નંબર બે, સાબિત કરો કે ત્રિહા નિસ્સાયકમાં એક્સ પ્લસ વાય પ્લસ ટુ ઝેડ ઝેડ ઝેડ
બીજા સ્તંભમાં એક્સ વાય પ્લસ ઝેડ પ્લસ ટુ એક્સ, એક્સ ત્રીજા સ્તંભમાં વાય વાય ઝેડ પ્લસ એક્સ પ્લસ ટુ વાય બરાબર ટુ કૌંસમાં એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ નો ઘન. હવે આગળના જે દાખલા ગણ્યા એ પ્રમાણે જ આવશે. શરૂઆત LHS થી કરીશું. LHS બરાબર ત્રિહાની સહાયકમાં, હવે જો મારે જવાબમાં શું લાવવાનો, એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ, એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ લાવવાનો. તો હું હર કે સ્તંભમાં એવી કઈ ક્રિયા કરું કે કોઈ પણ હર કે કોઈ પણ સ્તંભનો ઘટક એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ બને. તો અહીંયા આગળ આપણે કોલમ ટુ જો, અહીંયા એક્સ છે અહીંયા વાય છે, તો આ કોલમ ટુ ને કોલમ ટુ ને વન વડે ગુણો અને વન માં મેળવો, એટલે આ એક્સ પ્લસ અને આ એક્સ એટલે ટુ એક્સ થશે. પછી કોલમ થ્રી ને વન વડે ગુણીને વન માં મેળવો, તો કોલમ વન શું બનશે જુઓ, ટુ એક્સ પ્લસ ટુ એક્સ, પછી આ વાય ને વાય એટલે ટુ વાય પ્લસ ટુ ઝેડ. એ રીતે અહીંયા આવશે જુઓ, આ ઝેડ અને આ ઝેડ એટલે ટુ ઝેડ. એ રીતે આ ઘટક પણ આવશે, ટુ એક્સ પ્લસ ટુ વાય પ્લસ ટુ ઝેડ, ટુ એક્સ પ્લસ ટુ વાય પ્લસ ટુ ઝેડ. બીજો સ્તંભ એવો નીકળો, એક્સ વાય પ્લસ ઝેડ પ્લસ ટુ એક્સ એક્સ. ત્રીજો સ્તંભ વાય વાય ઝેડ પ્લસ એક્સ પ્લસ ટુ વાય. હવે પહેલા સ્તંભમાંથી સામાન્ય નીકળશે જુઓ, પહેલા સ્તંભમાંથી સામાન્ય શું નીકળે, ટુ એક્સ પ્લસ ટુ વાય પ્લસ ટુ ઝેડ. તો અહીંયા આગળ ટુ એક્સ પ્લસ ટુ વાય પ્લસ ટુ ઝેડ સામાન્ય લઈએ, લઈએ વન વન વન, એક્સ વાય પ્લસ ઝેડ પ્લસ ટુ એક્સ એક્સ, વાય વાય ઝેડ પ્લસ એક્સ પ્લસ ટુ વાય. તો અહીંયા મેં શું કરી જુઓ, પહેલા સ્તંભમાંથી કોમન લીધા ટુ એક્સ પ્લસ ટુ વાય પ્લસ ટુ ઝેડ. હવે આમાંથી ટુ બહાર લઈ લઈએ એટલે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ. હવે જો હું આમાં આર આઈ ટુ સી આઈ કરતો, એટલે જે વન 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 છે આમ આવી જાય, પછી આ બે અહીંયા શું બનાવવાના, ઝીરો. તો આપણે અહીંયા આગળ આર આઈ ટુ સી આઈ કરીએ, એટલે જે પહેલી આર છે પહેલો સ્તંભ, વન એક્સ વાય, વન વાય પ્લસ ઝેડ પ્લસ ટુ એક્સ વાય, પહેલી આર પહેલો સ્તંભ, બીજી આર બીજો સ્તંભ, ત્રીજી આર ત્રીજો સ્તંભ. હવે અહીંયા મારે ઝીરો બનાવો છે, જો અહીંયા ઝીરો બનાવો તો આ કોલમ વન ને પકડો, તો પહેલા સ્તંભના દરેક ઘટકને માઇનસ વન વડે ગુણો અને બીજા સ્તંભમાં ઉમેરો, તો ટુ કૌંસમાં એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ, ત્રીજા નિશ્ચયકમાં વન એક્સ વાય અને માઇનસ વન વડે ગુણીને આમાં ઉમેરો, એટલે ઝીરો અહીંયા આવશે, વાય પ્લસ ઝેડ પ્લસ એક્સ અહીંયા આવશે ઝીરો. એ રીતે કોલમ વન ને માઇનસ વન વડે ગુણો અને થ્રી માં ઉમેરો, તો અહીંયા ઝીરો અહીંયા ઝીરો, આ વાય આની જોડે ઉડી જશે એટલે ઝેડ પ્લસ એક્સ પ્લસ વાય. હવે આ ત્રિયાની સાથી સાદરૂપ આપો, જો અહીંયા બંને શું બન્યા, ઝીરો, આ બે ઝીરો બને એટલે સાદરૂપ નિશ્ચાયક નું શું બને, સરળ, બરાબર ટુ કૌંસમાં એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ, અહીંયાથી સાદરૂપ આપો વન થી, આ બે નો ગુણાકાર એટલે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ નો વર્ગ માઇનસ ઝીરો. આ બંનેના આધાર સરખા, ઘાતકનો શું થશે, સરવાળો, એટલે ટુ કૌંસમાં એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ નો ઘન બરાબર આર એ જેસ, LHS બરાબર આર એ જેસ. ચલો ફરી એક વાર જુઓ શું આપ્યું છે, સાબિત કરો કે ત્રિયા નિશ્ચાયકમાં એક્સ પ્લસ વાય પ્લસ ટુ ઝેડ, એક્સ વાય ઝેડ, વાય પ્લસ ઝેડ પ્લસ ટુ એક્સ વાય, ઝેડ એક્સ ઝેડ પ્લસ એક્સ પ્લસ ટુ વાય બરાબર ટુ કૌંસમાં એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ નો ઘન. શરૂઆત આપણે LHS થી કરીશું. હવે જે LHS છે મારે જવાબ શું લાવવાનો, એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ. તો આમાં હું હર કે સ્તંભમાં કઈ ક્રિયા કરું કે જેથી જવાબમાં એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ આવે. તો અહીંયા આગળ હું આ બીજા સ્તંભ અને ત્રીજા સ્તંભ ના દરેક ઘટકને વન વન વડે ગુણું અને એ અનુરૂપ ઘટકો પહેલા સ્તંભમાં ઉમેરું.
तो पहला स्तंभ नो दरेक घटक 2x प्लस 2y प्लस 2z बन से। और 2x प्लस 2y प्लस 2z सामान्य ले लो, पहला यहाँ उसे 1 1 1, पची r i to c i करो, पहली r पहलो स्तंभ, बीजी r बीजो स्तंभ, त्रीजी r त्रीजो स्तंभ। હવે હું અહીંયા બંને જીરો બનાવી દઉં તો સાદરૂપ શું બને, સરળ, તો અહીંયા જીરો બનાવો હોય તો પહેલા સ્તંભના દરેક ઘટકને માઇનસ વન વડે ગુણો અને એ અનુરૂપ ઘટકો બીજા સ્તંભમાં ઉમેરો, અને પહેલા સ્તંભના દરેક ઘટકને માઇનસ વન વડે ગુણો અને એ અનુરૂપ ઘટકો ત્રીજા સ્તંભમાં ઉમેરો, તો આ બંને જીરો બનશે એટલે સાદરૂપ અહીંયાથી આપીશ, સાદરૂપ અહીંયાથી આપું એટલે અગ્રવિકર્ણ માઇનસ પ્રતિવિકર્ણ એટલે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ નો વર્ગ માઇનસ ઝીરો। આ બંને અહીંયા ઘાત એક આવશે ને અહીંયા ઘાત બે છે એટલે ઘાત ત્રણ થશે બરાબર આર એચ એસ, એલ એચ એસ બરાબર આર એચ એસ। ચલો સ્વાધ્યાય ચાર નો દાખલા નંબર તેર, સ્વાધ્યાય ચાર નો તેરમો એક્ઝામ્પલ, સાબિત કરો કે ત્રિયા